હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આ વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 8 મેથ્સ ચેપ્ટર 11 જેમનું નામ છે માપન, તેમનું સ્વાધ્યાય 11.3 નો ક્વેશ્ચન નંબર 8 જોવાના છીએ અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 25મો છે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 8. એક ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4224 સેન્ટીમીટર વર્ગ છે. હવે એક વસ્તુ ખાસ જોજો, અહીંયા નળાકારની વાત કરેલી છે, પરંતુ આ જે નળાકાર છે તે ખુલ્લું છે, એટલે કે અંદરથી ખોખલું છે. ઉપરનું ઢાંકણું અને નીચેનું ઢાંકણું છે નહીં, એટલે કે ખુલ્લું નળાકાર છે. આ નળાકારને તેની ઊંચાઈ તરફથી કાપી અને 33 સેન્ટીમીટર પહોળાઈની એક લંબચોરસ આકારની શીટ બનાવવામાં આવે તો લંબચોરસ શીટની પરિમિતિ મેળવો. દાખલા તરીકે આ ખુલ્લું નળાકાર છે, બરોબર? તો અહીંયાથી આને આમ ચેકો મારી અને આ વસ્તુ આમ ખુલ્લી અને એક આમ લંબચોરસ શીટ બની જાય અને આ શીટ બને છે તેને આપણને 33 સેન્ટીમીટર પહોળાઈ એ શીટની છે એ વસ્તુ આપેલી છે. તો આવી રીતની શીટ બનાવવામાં આવે છે તો એ લંબચોરસ શીટની પરિમિતિ શું થશે તે પરિમિતિ આપણે છેલ્લે શોધવાની છે. જેમ જેમ આપણે આગળ વધતા જશું તેમ તેમ તમને એકદમ ક્લિયર થતું જશે. તો સૌથી પહેલા જોજો, એ ખુલ્લું નળાકાર એને કાપી નાખવામાં આવે, અહીંયા વચ્ચેથી કાપી નાખવામાં આવે અને એ પતરું હોય તેને ખોલી નાખવામાં આવે એટલે તે લંબચોરસ થઈ જાય. ઓકે, હવે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આ નળાકારનું ક્ષેત્રફળ આપણને આપેલું છે, બરોબર? એટલે કે એને ખોલી નાખશો એટલે લંબચોરસ થશે, તેનું પણ ક્ષેત્રફળ એટલું જ થશે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આ વસ્તુ થશે, કારણ કે ક્ષેત્રફળનું સૂત્ર છે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર અહીંયા આપેલું છે તે 4224 સેન્ટીમીટર વર્ગ, 4224 સેમી વર્ગ. ઓકે, હવે આપણને હજી એક વસ્તુ કહી દીધી છે કે જો તેની ઊંચાઈ તરફથી કાપીએ તો 33 સેન્ટીમીટર પહોળાઈની એક લંબચોરસ આકારની શીટ બનાવવામાં આવે. તો એમાં શીટની પહોળાઈ કેટલી છે? 33 સેન્ટીમીટર. તો આમાં પહોળાઈ છે, એમાં શું મૂકી દેશું? 33 મૂકી દેશું. એકદમ સિમ્પલ વસ્તુ છે. તો લંબાઈ એમને રાખો, જ્યાં પહોળાઈ છે ત્યાં 33 મૂકો, બરાબર 4224. હવે સેન્ટીમીટર વર્ગને એકમ નથી લખતો કારણ કે એ વસ્તુ છેલ્લે લખશું. હવે લંબાઈ બરાબર શું થશે? આ 33 બરાબરની સામે જાય, અહીંયા ગુણાકારમાં છે, સામે જશે તો છેદમાં એટલે કે ભાગાકારમાં જશે. તો L બરાબર 4224 ભાગ્યા 33. આનો ભાગાકાર આપણે કોઈ પણ હાલતમાં કરવો જ પડે. 4224 ભાગ્યા 33. તો પેલા જોવો, 33 એકા 33, 33 બે 66, એટલું તો આવડી જાય. 33 ના ડબલ 66. તો પેલું તો 42 જ છે, એટલે 33 એકા 33 ભાગ ચાલશે. 42 માંથી 33 જશે તો કેટલા વધશે? તો કે 9 વધે. ઉપરથી ઉતાર્યો બગડો. હવે 33 એકા 33, 33 બે 66, 33 3, તો કે 3 3 9 થાય, એટલે 33 3 9 9 બે વખત એટલે 99 થશે. એટલે કે 33 બે સાથે જ ભાગ ચાલશે 66. હવે 92 માંથી 66 બાદ કરવાના રહીએ. તો ચાલો અહીંયા કરી લઈ 92 માઇનસ 66. તો સૌથી પહેલા અહીંયા 12, 9 માંથી 1 જાય તો 8, 12 માંથી 6 જાય તો 6, 8 માંથી 6 જાય તો 2, એટલે 26 આવે. ઉપરથી ઉતારીએ ચોગડો. હવે સાચો 33 સાથે ગુણાકાર કરવાનો થાય તો 33 10 330 થશે, બરોબર? તો 33 5 કેટલું થશે? તો કે 330 નું અડધું, એટલે કે 165 ની આજુબાજુ થાય. તો 5 કરતા તો મોટું જ કંઈક આવશે. ઓકે, તો 33 8 સાથે આપણે ટ્રાય કરી લઈ. 33 ગુણ્યા 8, 8 તેરી 24 નો ચોગડો, વધી પડી 2, 8 3 24, 25 26, કેટલો આવ્યો? 264. તો આવી ગયો 264. એટલે હા, એટલે કેટલા સાથે ભાગ ચાલ્યો? 128 સાથે. 264 એટલે 0 0 થઈ જશે, એટલે ભાગ ચાલ્યો તો 128 સાથે. અને આ આપણે શું શોધ્યું? લંબાઈ શોધી. લંબાઈ હોય તેના એકમમાં ઉપર વર્ગ નો આવે, વર્ગ ખાલી ક્ષેત્રફળના જ એકમમાં આવે, એટલે અહીંયા ખાલી સેન્ટીમીટર લખેલું છે. ખાસ કરીને ત્યાં સેન્ટીમીટર વર્ગ લખીને આવવું નહીં એક્ઝામમાં. તો આ આપણને ખાલી લંબાઈ મળી, પરંતુ શોધવાનું શું છે? તો કે તે શીટ બનાવવામાં આવે તો લંબચોરસ શીટની પરિમિતિ મેળવો, એટલે કે લંબચોરસ શીટની પરિમિતિ મેળવવાની છે. પરિમિતિ એટલે શું થાય લંબચોરસની?
તો કે આ લંબાઈ વધતા પહોળાઈ વધતા લંબાઈ વધતા પહોળાઈ, એલ વધતા બી વધતા એલ વધતા બી, 2 વખત એલ છે એટલે 2L વધતા 2 વખત બી છે એટલે 2B, બેમાંથી 2 કોમન કાઢો તો 2 કૌંસમાં એલ વધતા બી, એવું સૂત્ર આપણે પહેલા જોયેલું હતું. તો આ લંબચોરસની પરિમિતિ શોધવાની છે. તો લખું હું લંબચોરસ શીટની પરિમિતિ બરાબર, હમણાં મેં સૂત્ર બનાવી દીધું હતું, 2 કૌંસમાં લંબાઈ વધતા પહોળાઈ બરાબર 2 કૌંસમાં લંબાઈ આપણે મેળવી 128, તો મૂકી દઉં 128. પહોળાઈ આપણી પાસે છે, રકમમાં જ આપી છે 33, જે અહીંયા પણ આપણે મૂકી એટલે પહોળાઈ થશે 33. 128 વત્તા 33 કરી નાખો. 8 વત્તા 3 11, 11 નો એકડો વધી પડી 1, 2 ને 1 3 અને આ 3, 3 વત્તા 3 6 અને આગળ છે 1 એટલે 161. તો 2 કૌંસમાં 161. 161 ના ડબલ કરો તો મોઢે થાય બરોબર, 16 32 એટલે કે 320 અને આ 1 ના ડબલ 2 એટલે કે 322 અને આ શું શોધ્યું? પરિમિતિ શોધી. પરિમિતિનો એકમ શું આવે? તો કે ખાલી સેન્ટીમીટર, મીટર હોય તો મીટર, ઉપર વર્ગ કરવાનો નથી. તો આ આવી ગયું આપણો ફૂલ એન્ડ ફાઇનલ આન્સર એટલે કે જવાબ. આશા રાખું છું કે આ સમ એટલે કે આ દાખલો તમને પ્રોપર રીતના સમજાઈ ગયો હશે. વામજા એજ્યુકેશનના વિડીયો જોઈ અને ખૂબ તમે સારું એજ્યુકેશન મેળવો છો, તો તમે સરસ રીતના છેલ્લે સુધી તમામ વિડીયો જોવો છો, તે બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. દર વખતની જેમ આ વખતે પણ જો તમને વિડીયો ગમ્યો છે તો ચોક્કસથી આ વિડીયોને લાઇક કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને આ દાખલો સમજાનો છે કે નહીં તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. તો ચોક્કસથી તમે મને કોમેન્ટ કરો અને તમે કોમેન્ટ કરશો તો જ મને ખ્યાલ આવશે તમને સમજાય છે કે નહીં. અને હા, તમારા કંઈ ડાઉટ હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કહો, પૂરેપૂરી હું ટ્રાય કરીશ તમને તેમાં રિપ્લાય આપવાની અને તમારો ડાઉટ સોલ્વ કરવાનો. ઓકે. તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.